કિચન સિરીઝમાં સવારના નાસ્તાની એટલે કે બ્રેકફાસ્ટની સિરીઝમાં આજે ત્રીજા દિવસ માટે વેજીટેબલથી ભરપૂર અને માત્ર 15 મિનિટમાં તૈયાર થઈ જાય તેવો નાસ્તો બનાવીએ, જે એકદમ હેલ્ધી છે અને આખો દિવસ માટેની કામ કરવાની શક્તિ પૂરી પાડે છે. સાથે વજન પણ વધવા ના દે અને નાના મોટા બધાને સ્વાદમાં ભાવે. પણ આ રેસિપી જો તમે યુટ્યુબ પર જોતા હો ને તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો. અને જો ફેસબુક પર જોતા હો ને તો કિચન સિરીઝ પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી આવનારી દરેક રેસિપીના વિડીયોનું નોટિફિકેશન તમને તુરંત જ મળી જાય. બનાવવાની શરૂઆત ગેસની લો ફ્લેમ પર એક કઢાઈમાં 1/4 કપ ઓટ્સ ઉમેરશું. આજે બધી સામગ્રીનું માપ મેં 2 વ્યક્તિ માટે નાસ્તો બને ને તેટલું લીધું છે. હવે સતત મિક્સ કરતા જઈ ઓટ્સને માત્ર 1 મિનિટ માટે શેકવાના છે. ઓટ્સ જોઈને તમને એમ થશે કે ઓટ્સ હેલ્થ માટે તો બહુ જ સારા છે, પણ સ્વાદમાં તો એકદમ મોળા, એટલે સવારમાં તો નાસ્તામાં ભાવે જ કેમ. પણ આ ઓટ્સમાંથી આપણે એકદમ સ્વાદિષ્ટ નાસ્તો બનાવવાના છીએ. માત્ર 1 મિનિટમાં જ ઓટ્સ કડક શેકાઈ ગયા છે. તો હવે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે એ જ કઢાઈમાં 1 ટેબલ સ્પૂન ઘી ઉમેરી દઈશું. સાથે 1 ટેબલ સ્પૂન તેલ ઉમેરી દેવાનું છે. તેલ ઘી ગરમ થાય ને એટલે અડધી ટીસ્પૂન રાઈ ઉમેરશું. સાથે 1 ટેબલ સ્પૂન અડદ દાળ ઉમેરશું અને 1 ટેબલ સ્પૂન ચણાની દાળ પણ ઉમેરી દેવાની છે. સાથે મીઠા લીમડાના પાન પણ ઉમેરશું. હવે અડદની દાળ અને ચણાની દાળ ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી મિક્સ કરતા જઈ અને સાતળશું. માત્ર અડધી મિનિટમાં બંને દાળ ગોલ્ડન બ્રાઉન સતળાઈ ગઈ અને વઘારમાં તેની સુગંધ પણ આવવા લાગી છે. તો હવે સમારેલું 1 ગાજરના નાના ટુકડા વઘારમાં ઉમેરશું. સાથે કેપ્સિકમના નાના ટુકડા ઉમેરી દઈશું. તેની સાથે મકાઈના દાણા ઉમેરશું અને લીલા વટાણા પણ ઉમેરી દેવાના છે. સાથે સમારેલા લીલા મરચાં ઉમેરશું અને અડધી ટીસ્પૂન આદુની પેસ્ટ ઉમેરી દઈશું. અહીં જે શાકભાજી તમારા ઘરમાં હાજર હોય ને તે ઉમેરી શકાય છે. હવે બધા શાકને મિક્સ કરી અને માત્ર અડધી મિનિટ સાતળશું. સહેજ શાકભાજી સતળાઈ જાય ને એટલે કઢાઈને ઢાંકણ ઢાંકી દઈશું, જેથી વેજીટેબલ છે ને થોડા એવા ચડી જાય. માત્ર અડધી મિનિટ પછી ઢાંકણ ખોલશું. અહીં શાક થોડા એવા ચડી ગયા છે. હવે તેમાં શેકેલા ઓટ્સ ઉમેરી દેવાના છે. તેની સાથે હવે 1/3 કપ વર્મિસેલી સેવ લીધી છે, તો આ વર્મિસેલી સેવ પણ સાથે ઉમેરી દઈશું. અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું. 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું. સાથે અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરશું. ત્યાર પછી બધું એકદમ સરસ રીતે મિક્સ કરશું, જેથી ઓટ્સથી બનાવેલી વાનગી ના ભાવતી હોય ને તે પણ ઓટ્સ સાથે વર્મિસેલી ઉમેરી અને આ વાનગી બનાવી અને ખાશે ને તો ચોક્કસ ભાવશે જ ભાવશે. અહીં હવે 1 કપ પાણી લીધું છે, તો આ પાણી વેજીટેબલ, વર્મિસેલી અને વઘારેલા ઓટ્સમાં ઉમેરી દઈશું. હવે બધું સહેજ એવું મિક્સ કરી દેવાનું છે. હવે ઢાંકણ ઢાંકી અને માત્ર 4 થી 5 મિનિટ ચડવા દઈશું. લગભગ 4 મિનિટ પછી કઢાઈનું ઢાંકણ ખોલશું. વર્મિસેલી ચડી અને એકદમ ફૂલી અને મોટી થઈ ગઈ છે. વેજીટેબલ પણ ચડી ગયા છે અને ઓટ્સ તો એટલા સરસ મિક્સ થઈ ગયા છે ને કે ખ્યાલ જ ન આવે કે આ વાનગીમાં ઓટ્સ ઉમેરેલા છે. વર્મિસેલી સેવને પ્રેસ કરતાં તે સરસ બફાઈ પણ ગઈ છે. બહુ જ ઓછા મસાલા સાથે બનતો આ નાસ્તો વળી વઘારમાં અડદ દાળ અને ચણાની દાળને લીધે ક્રિસ્પી અને વધુ સ્વાદિષ્ટ લાગે છે. એકદમ છૂટો આ હેલ્ધી નાસ્તો સવારમાં બનાવી અને ગરમા ગરમ પીરસી દેશો ને તો મોટાને તો ભાવશે જ, પણ બાળકો પણ જોઈને ખાવા માટે માગશે. વળી સ્વાદિષ્ટ અને હેલ્ધી નાસ્તો આખી ડીશ ખાઈ જશે એ ચોક્કસ. ગરમા ગરમ આ નાસ્તા સાથે ગરમા ગરમ ચા મળી જાય ને પછી કાંઈ ના જોઈએ. તો સવારના બ્રેકફાસ્ટમાં લસણ ડુંગળી વગરનો વેજીટેબલ અને ઓટ્સના ગુણોથી ભરેલા આ નાસ્તાની રેસીપી તમને કેવી લાગી? કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂર જણાવજો. આવતીકાલે સવારના બ્રેકફાસ્ટની નવી રેસીપી સાથે ફરી મળશું. ત્યાં સુધી આવજો.